नमस्कार हूँ मनीषा, आप જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો માંડ ઝાંસીની રાણી સર્કલ પાસે આવેલ મેદાન ખાતે શિશુ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તેમના દ્વારા રાત્રિ બિફોર નવરાત્રિ યોજવામાં આવી. મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ ગરબે ઝૂમ્યા હતા. ગત રોજ રાજ્ય શાયરે દ્વારા શિશુ ગરબા જે આયોજન કરવામાં આવ્યું છે તે પૂર્વે જ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આસપાસના જે તમામ ખેલૈયાઓ છે તે મન મૂકીને ગરબે ઝૂમ્યા છે. 9 દિવસ તેમના દ્વારા જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં અત્યારે થનગનાહટ જોવા મળી રહ્યો છે. ગરબા મહોત્સવને લઈને લોકો મન મૂકીને ગરબે ઝૂમી પણ રહ્યા છે. રાત્રિ બિફોર નવરાત્રિમાં તો ધૂમ અત્યારે વડોદરા શહેરમાં જોવા મળી રહી છે, અને તેવામાં પણ અત્યારે કહી શકાય કે ખૂબ જ સુંદર આયોજન રાજ્ય શાયરે દ્વારા પણ કરવામાં આવ્યું છે. જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વખતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, અને જેને લઈને સંપૂર્ણ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. ઝાંસી રાણી શિશુ ગરબા ગ્રાઉન્ડ અને એની અંદર બિફોર નવરાત્રિ છોકરાઓને આવતીકાલથી મોટિવેશન, સાથે સાથે સિંગરો હોય, ખેલૈયા હોય, અને પહેલો ગરબાની આગલી રાત. છોકરાઓ તમે જુઓ છો, હજુ તો ગરબાઓની રમઝટ આવતીકાલથી થશે, એના પહેલાં જ બિફોર નવરાત્રિમાં જાણે એડવાન્સમાં છોકરાઓ તૈયાર જ હોય. આજે આ શિશુ ગરબા ગ્રાઉન્ડની અંદર આટલી મોટી સંખ્યાની અંદર જ નટુકી જાહેરાતની અંદર સૌ લોકો આવ્યા છે. સૌ ખેલૈયાઓનું હાર્દિક સ્વાગત કરું છું. પોતાની દીકરી પોતાના ઘર પાસે અને સુરક્ષિત જગ્યાએ રમે, આ જ અમારું ખૂબ મોટિવેશન હોય છે. તમે જુઓ છો કે અહીંયા સિક્યુરિટીની વ્યવસ્થા હશે, પાર્કિંગની વ્યવસ્થા હશે, ફૂડ સ્ટોલની વ્યવસ્થા હશે, બધા મ્યુઝિક કોલેજના યંગ સિંગરો છોકરાઓ છે, સાથે સાથે અહીંયા શૌચાલય પણ હશે. અને આ દીકરી, તમારી દીકરી જ્યાં સુધી ગર્ભ પૂરો ના થાય ત્યાં સુધી ગ્રાઉન્ડ ના છોડે, એના માટે પણ અમારી સિક્યુરિટી અહીં હશે. આજના દિવસે તમામ ફ્રીડમ ગ્રુપ સાથે આ ખેલૈયાઓને અને સાથે સાથે સૌ એમના પેરેન્ટ્સને પણ વંદન કરું છું. સ્કૂલના દરેક સંચાલકો હોય, વિસ્તારના આજુબાજુના સૌ લોકો હોય, અને આ વિસ્તારની મોટી સંખ્યાની છોકરીઓ કે પોતાના ઘર પાસે કોઈ પણ જાતના વિના મૂલ્યે આ ગરબાનું, આજે તો બધા જ માટે ફ્રી ગરબા હતા, પણ આ જ રીતના ગરબાઓ આવતીકાલે રમઝટમાં છે. આવતીકાલે તમે ખાસ આવજો. આવતીકાલે આ ગરબાના સાથે સાથે સેલિબ્રિટીઓ પણ, કે તમારી સાથે અમારા અબ્દુલભાઈ કે જે ઉલટા ચશ્મા કા જે આપણે કરીએ છીએ એમાં ખૂબ ફેમસ, એ આપણા ત્યાં ગરબા આપણી સાથે જોડાવાના છે. ગોલી આવશે, સોડી આવશે, બધા જ લોકો આવશે. 9 દિવસ મનમોથી આ ગરબો કરવાનો છું. ફરી એકવાર સ્પાર્ક ટીમના માધ્યમથી આપ સૌ લોકોને આવતીકાલની નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સબ કહેતે હૈ ફૂલો સી મહેક और दूध सी सफेदी आजकल मिलती ही कहाँ है, पर मेरा विश्वास है वितरण डिटर्जेंट पाउडर, जो कपड़ों को दे दूध सी सफेदी और फूलों सी महक और जिद्दी से जिद्दी दाग को कर दे टाटा बाय बाय. आप भी अपनाएं वितरण डिटर्जेंट केक और पाउडर.